લખપત તાલુકાના સ્થાનિક આઈટીઆઈ પાસ યુવાનોએ એપ્રેન્ટિસ તરીકે તાલીમ મેળવી કુશળ તાલીમાર્થી અંગેના પ્રમાણપત્ર પણ મેળવેલ છે. કેટલાય તાલીમાર્થી પાંદ્રો સહિત રાજ્યના GSECL હસ્તક વિવિધ પાવર પ્રોજેક્ટમાં નોકરી પણ કરી રહ્યા છે, પરંતુ KLTPS પાંદ્રો પ્રોજેક્ટ ખાતે તાલીમાર્થીઓનું સિનિયોરિટી લિસ્ટ બનાવ્યા બાદ 1.5 દાયકા જેટલો સમય વીત્યો હોવા છતાં આ તાલીમાર્થીઓને નોકરીનો ઓર્ડર આપવામાં આવેલ નથી, તેમજ અમુક ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આ કામ માટે કોન્ટ્રાક્ટ પદ્ધતિ અપનાવેલ છે. આ બાબતે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે, જેનો આજ સુધી કોઈ નિવેડો આવેલ ન હતા. વર્માનગર પાંદ્રો સામે ધરણાના કાર્યક્રમ કરવામાં આવશે તેવું સર્વે તાલીમાર્થીઓ વતી લખપત તાલુકાના કપુરાસી ગામના મોહનદાન ડી ગઢવીએ તંત્રને રજૂઆત કરતા જણાવ્યું છે. આજથી લખપત તાલુકાના બેરોજગારો જેઓ એપ્રેન્ટિસ તરીકે 2011-2005 થી જેઓ આ GSECLની કચેરીમાં તેઓને સમાવવામાં આવ્યા હતા અને નાજીવા વેતન 1400 રૂપિયાના નાજીવા વેતનથી તેઓને એપ્રેન્ટિસ તરીકે રાખવામાં આવ્યા હતા અને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા છે કે તેમની પાસે સ્કિલ છે, કે તેઓ આ પોસ્ટિંગ માટે લાયક છે, છતાં પણ તેમને સમાવવામાં નથી આવતા અને વખતો વખત તેઓ દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યા છે, પરંતુ આ કચેરી નહીં પણ વડી કચેરી દ્વારા તેમને માત્ર ને માત્ર દિલાસા આપવામાં આવ્યા છે કે તમને સમાવવામાં આવશે અને કહેવામાં આવે છે કે ભરતી નથી ત્યાં કને અને અમારા બ્રેકડાઉન રહે છે. આ યોગ્ય જવાબો નથી. તેમની જવાબ સામે આપણે પાંદ્રો ખાણ હોય, ખાણ માટે માત્ર ને માત્ર આ GSECL માટે કોલસો ફાળવવામાં આવે છે, તો પછી આપણે પણ હવે આ ચીમકી ઉચ્ચારીએ છીએ કે હવે જો બેરોજગારે લખપત તાલુકાને ન્યાય નહીં મળે તો તે લોકોને પણ કોળસો પણ નહીં મળે અને તેમની કચેરીઓ બંધ કરવી પડશે. તો આ અંગે યોગ્ય ધ્યાન દઈ અને વડી કચેરી વડોદરા દ્વારા આ સાહેબો તો કહે છે કે અહીંયા કને ભરતી છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી લેવામાં આવે છે, તો પણ તેમને પૂરતો ન્યાય મળે તે માટે લખપત તાલુકાના દરેક ગ્રામ પંચાયતો, દરેક સરપંચો, દરેક પદાધિકારીઓ તેમના સમર્થનમાં છે અને આજથી જે આ ધરણા ચાલતા છે તે માત્ર બેરોજગારોના નથી પરંતુ લખપતના તમામ નાગરિકોના આ ધરણા છે. તે ચીમકીને ધ્યાને લઈ આ કચેરી દ્વારા યોગ્ય તેમને પ્રત્યુત્તર માણવામાં આવે અને એને માત્ર દિલાસા નહીં પરંતુ હવે સમાવવામાં આવે તેવી આ લખપત તાલુકાના તમામ નાગરિકોની એક માંગણી છે. અત્યારે લખપત તાલુકાના લગભગ 80 થી 100 જેટલા વ્યક્તિઓ આ હડતાલ ધરણા કરી રહ્યા છે, તો આ લોકોના નામ ઉચ્ચ કક્ષા સુધી ગયેલા છે કે નથી ગયેલા? તો આ લોકોને આજે 8-8, 10-10 વર્ષ થયા, ક્યાં બેજ ઉપર ભરતી કરવામાં નથી આવી? હવે અમારું એવું છે કે હેડ ઓફિસથી મંજૂરી મળે એ પ્રમાણે કરતા હોઈએ છીએ. વારંવાર આપણે હેડ ઓફિસને અમે અમારી ખાલી જગ્યાઓ વિશે જણાવતા હોઈએ છીએ, પણ 2011ની અંદર કોઈ કારણોસર પરથી આ બધી હમણાં સર્ક્યુલર એવો છે કે ભાઈ હમણાં કરવી નહીં, એટલે એ માટે થોડું અટકેલું છે. પણ એની બી એક કમિટી બની છે હેડ ઓફિસ લેવલે અને જુદા જુદા ફ્લેટમાં કેવી રીતે માણસો સમાવવા, શું કરવું એની એક ચર્ચા વિચારણા ચાલી રહી છે. કદાચ એનું નજીકના ભવિષ્યમાં એનું સમાધાન થવાની શક્યતા છે. છેલ્લી ભરતી ક્યારે કરવામાં આવી? છેલ્લી લગભગ 2011 કે 2012. એની અંદર કોઈ લખપત તાલુકાના એપ્રેન્ટિસો લેવાના છે? એ ખ્યાલ નહીં હોય. આપે લખપત તાલુકાના જે એપ્રેન્ટિસોએ આજથી ધરણાનો કાર્યક્રમ ચાલુ કર્યો છે, તો આપની શું માંગ છે? અમારી માંગ એ છે કે છેલ્લા 15 વર્ષથી સ્થાનિક બેરોજગારોનો જે અન્યાય થઈ રહ્યો છે અને અમને આ અન્યાય સામે અમે ધરણા પર બેઠા છીએ, અમારી માંગ એવી છે કે અમને વહેલી તકે લેવામાં આવે. અમે વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છીએ, આવેદનપત્ર આપી ચૂક્યા છીએ, છતાંય કોઈ અમનું દા સાંભળતું નથી. તો આજે અમને ના છૂટકી આ ધરણાનો પ્રોગ્રામ કરવો પડે છે. અમારી મજબૂરી થઈ ગઈ છે, અમારો હક છે, છતાં અમને મંજૂર થવું પડે છે.